હેલો ફ્રેન્ડ્સ, એડહોક જીપીએસસીની વિઝન આઈએસ લેક્ચર સિરીઝમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વિઝન આઈએસની લેક્ચર સિરીઝનું જે પ્લેલિસ્ટ છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દઉં છું, તો આપ ત્યાંથી એને જોઈ શકો છો જો આ તમે આગળના વિડીયો ના જોયા હોય તો. આ ઉપરાંત હવે એડહોક જીપીએસસીના પ્લેટફોર્મ પર અમે ઇકોનોમિક્સ, પોલિટી જે છે, સિક્યુરિટી, સાયન્સ એન્ડ ટેક જે છે સેક્શન વાઇઝ જે છે પ્લેલિસ્ટ બનાવી દીધા છે. આપ ત્યાંથી સેક્શન વાઇઝ જો સબ્જેક્ટ વાઇઝ પણ તૈયારી કરવા ઈચ્છતા હોય તો વિઝન આઈએસ જે છે અહીંથી કરંટ અફેર્સ આપ મેળવી શકો છો વિઝન આઈએસના. અને એક્ઝામ વખતે પણ અહીંયા કેવું દરેક વિઝનના ઇકોનોમિક્સ જે છે હવે આ જ પ્લેલિસ્ટમાં અપલોડ કરશું કે જેથી કરીને એક્ઝામ વખતે તમારે લાસ્ટ 3 મંથ 4 કે 6 મંથનું જે કરંટ ઇકોનોમિક્સનું કરવું હોય તો તમને એક જ પ્લેલિસ્ટમાંથી અહીંથી મળી જશે અને ત્યાંથી તમે એને રિવિઝન કરી શકો છો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો આપ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી કે જેથી આપને વિઝન આઈએસની પીડીએફ જે છે મંથલી મેગેઝિનની એ પણ મળી જશે અને જે એડહોક જીપીએસસીનું અન્ય મટીરિયલ છે એ પણ તમને અહીંથી મળી જશે. માર્ચ કરંટ અફેર્સ 2020ની આપણે વાત કરીએ તો આપણે થર્ડ જે ઇકોનોમી સેક્શન છે એની અંદર 3.7 ટેક્સિંગ ગ્લોબલ ટેકનોલોજી કંપનીઝ એ વિશે આજે ચર્ચા કરવાની છે. હવે ટેક્સિંગ ગ્લોબલ ટેકનોલોજી કંપનીઝની વાત કરીએ તો હાલમાં જે ગ્લોબલ ટેકનોલોજી કંપની છે એને ટેક્સ કરવાની વાત છે. એ ન્યૂઝમાં કેમ છે આપણે હવે ચર્ચા કરી રહ્યા તો કોઈ ન્યૂઝમાં હશે. ન્યૂઝમાં શું છે તો જે ફાઇનાન્સ બિલ 2020 છે એમાં અહીંયા સરકારે શું કર્યું છે કે જે ઓવરસીઝ એટલે ઇન્ડિયા બહારની ઈ કોમર્સ કંપની છે એનું એવું ટ્રાન્ઝેક્શન કે જે ઇન્ડિયામાંથી ઓરિજિનેટ થાય છે એના પર જે લાગતો ઇક્વલાઇઝેશન લેવી જે છે એનો સ્કોપ અહીંયા વધારી દીધો છે. બરાબર. હવે અહીંયા સવાલ થાય કે ઇક્વલાઇઝેશન લેવી એટલે શું? અહીંયા સમજાવી દઉં છું, તમને સમજાવું છું એટલે કે જેમને આવડે છે એમને રિવાઇઝ થઈ જશે, નથી આવડતું અહીંયા જોઈ લો કે ઇક્વલાઇઝેશન લેવી એટલે ગૂગલ ટેક્સ, પણ એને ગૂગલ ટેક્સ તરીકે પણ આપણે ઓળખીએ છીએ કે જે એવી કંપની હોય નોન રેસિડેન્સ ઇન્ડિયામાં નથી રહેતી એવી કંપની છે અને એનું પરમેનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ પી જે છે ઇન્ડિયામાં નથી, કોઈ બહાર છે. બરાબર, કોઈ વિદેશમાં છે, ક્યાંક છે. હવે એનું પરમેનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ ઇન્ડિયામાં નથી પણ એ અહીંયા ઇન્ડિયામાંથી ઇન્ડિયાના પર્સન પાસેથી કે ઇન્ડિયન રેસિડન્સ પાસેથી અહીંયા એ જે છે એ કંઈક કમાય છે, અહીંયાથી ઇન્કમ મેળવે છે, તો અહીંયા ત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટને કોઈ રેવન્યુ જનરેટ થતું નથી. તો આના કારણે થઈ અને હવે ઇન્ડિયન ગવર્મેન્ટે જે છે એ 2016માં જે છે ઇક્વલાઇઝેશન લેવીને ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો અને અહીંયા જે પેમેન્ટ કરો છો તમે, અહીંયા જે પેમેન્ટ થશે કોઈ કંપનીને એ પહેલાં જે છે ઇન્ડિયન રેસિડન્સ પાસેથી આપણે અહીંયા જે ટેક્સ લઈશું એને આપણે ઇક્વલાઇઝેશન લેવી કહીએ છીએ. બરાબર, એટલે કે ગૂગલ ટેક્સ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે આ ઓલરેડી તો હતો જ, હવે આપણે એનો સ્કોપ વધારી દીધો છે. એટલે પહેલાં જેટલા માટે એ વસ્તુ લેતા હતા એના કરતાં હવે થોડુંક જે છે વધારે માટે પણ ઇક્વલાઇઝેશન લેવી, વધારે સર્વિસ એન્ડ ગુડ્સ માટે આપણે લેવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા આપણે થોડુંક બેકગ્રાઉન્ડમાં એ વસ્તુને જોઈ લઈએ કે ઇક્વલાઇઝેશન લેવી જે છે 2016માં ઇન્ટ્રોડ્યુસ કર્યું તો આપણે વાત કરી કે નોન રેસિડેન્ટ બિઝનેસ જે છે એના પાસેથી આપણે ટેક્સ લેવા માટે. અહીંયા જે સ્પેસિફાઈડ સર્વિસની વાત કરી છે કે આ જે ટેક્સ છે એ સ્પેસિફાઈડ સર્વિસ જે પ્રોવાઈડ કરતી હોય કંપની એના પર લાગુ પડે છે. સ્પેસિફાઈડ સર્વિસ એટલે કઈ તો કે જેમ કે એડવર્ટાઇઝમેન્ટની. બરાબર. હવે અહીંયા હું તમને એક્ઝામ્પલ આપીને એક વખત સમજાવી દઉં છું કે સપોઝ કે કોઈ કંપની એ છે. બરાબર, કંપની એ છે, એને પોતાની કંપનીનું એડવર્ટાઇઝમેન્ટ કરવું છે. હવે એ ગૂગલ પાસે જશે, કારણ કે ત્યાં એનું સારું એવું એડવર્ટાઇઝિંગ થઈ શકે છે, ગૂગલ જેવું પ્લેટફોર્મ એને મળી રહેશે. એટલે ગૂગલ પાસે જશે અહીંયા સર્વિસ મેળવવા માટે, એટલે ગૂગલ એની એડવર્ટાઇઝમેન્ટ ગૂગલ પેજ પર આપશે. એના બદલામાં એ કંપની જે છે એ ગૂગલને કંઈક પેમેન્ટ કરશે. આ એ કંપની કંઈક ગૂગલને પેમેન્ટ કરશે, પણ હવે અહીંયા ગૂગલનું પરમનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ જે છે એ તો ઇન્ડિયામાં છે નહીં. હવે જ્યારે આ વ્યક્તિ જે છે ઇન્ડિયાનો છે એટલે ઇન્ડિયામાંથી ઓરિજિનેટ થઈ અને આ જે મની જે છે ગૂગલ પાસે જતા રહ્યા, જેમાં ગવર્મેન્ટને અહીંયા કંઈ મળ્યું નહીં, ટેક્સ મળ્યો નહીં, રેવન્યુ મળ્યું નહીં. એના કારણે થઈને અહીંયા હવે ગવર્મેન્ટે શું કર્યું કે ઇક્વલાઇઝેશન લેવી લગાડી દીધો. સપોઝ કે એ કંપની 1 લાખ જે છે એ ગૂગલને આપે છે સર્વિસના બદલામાં. બરાબર, તો એને એના 6% અહીંયા જે છે એ કંપનીએ પહેલાં જે ગૂગલને આપે એના પહેલાં 6% એમાંથી કટ કરી અને જે છે ઇન્ડિયન ગવર્મેન્ટને અહીંયા આપી દેવા પડશે અને આને જ કહેવાય છે ઇક્વલાઇઝેશન લેવી. બરાબર, એટલે આ એડવર્ટાઇઝમેન્ટની જેવી સર્વિસ હોય છે ઓનલાઈન સર્વિસ એમાં આ જે છે એ લાગુ પડતું હતું 2016 સુધી. બરાબર, 2016થી શરૂ થયું હતું. ત્યારબાદ વાત કરીએ કે બજેટ 2018ની તો સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સનો કોન્સેપ્ટ આવ્યો. હવે આ સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સ શું છે તો કે અહીંયા એવો મતલબ થાય છે કે એ જે આ જે નોન રેસિડન્સ કંપની જે છે એ જો ઇન્ડિયામાંથી કોઈ સિગ્નિફિકન્ટ ઇકોનોમિક વેલ્યુ જે છે એ મેળવતી હોય કે ભાઈ આપણને એવું લાગે કે આટલું જે ઇકોનોમિક વેલ્યુ છે ને ઇન્ડિયામાંથી મેળવ્યું છે તો એ જે તે કંપની છે એના પ્રોફિટ પર જે છે ઇન્ડિયાને ટેક્સ મળવો જોઈએ. એટલે આને કહેવાય સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સ. બરાબર, એટલે કે એ જે ઇન્ડિયામાંથી જે છે અમુક આપણને ઇકોનોમિક વેલ્યુ જે છે જે તે કંપની મેળવે છે અહીંયા
અહીંયા, એટલે એનું જે છે ઇકોનોમીમાં પ્રેઝન્સ છે આપણે ઇન્ડિયામાં, ભલે ફિઝિકલી અહીંયા નથી પણ ઇકોનોમિક પ્રેઝન્સ તો એનું ઇન્ડિયામાં રહ્યું જ છે. ત્યારબાદ મોર અબાઉટ ન્યૂઝ વાત કરી લઈએ કે ઇન્ડિયા જે છે એ હવે ઇક્વલાઇઝેશન લેવી ઓફ 2% જે છે એ અહીંયા જે ફોરેન ઈ કોમર્સ કંપનીને મળવાનું છે અહીંયા એના પર 2% ઇક્વલાઇઝેશન લેવી જે છે એ ભારત લાગુ કરશે. હવે અહીંયા જો ખાસ ધ્યાન રાખવાનું છે, કન્ફ્યુઝ નથી થવાનું, અહીંયા 6% હતું બરાબર એડવર્ટાઇઝમેન્ટ પર, એટલે આ ઘટાડી દીધું છે એવું નહીં સમજતા. આ 2% એટલે અહીંયા સ્કોપ વધાર્યો છે. કઈ રીતે કે હવે એવી કંપની કે જે ઇન્ડિયામાં એનું બેઝ નથી, તો આપણે વાત કરીએ એને જ ઇક્વલાઇઝેશન લેવી કહેવાય. ઇન્ડિયામાં બેઝ નથી એવી કંપની, હવે એડવર્ટાઇઝમેન્ટ પૂરતું જ પહેલાં જ હતું, હવે આ જે ગુડ્સ માટે પણ આ લાગુ થયું છે. આ ઉપરાંત અન્ય જે અમુક સ્કોપ છે એના પણ ચેન્જીસ થયા છે, કયા એ આગળ પણ આપણે થોડા જોઈશું, પણ આ જે છે એ લાગશે 2% છે બરાબર, જ્યારે આમાં તો 6% જેમ છે એમનું એમ જ રહ્યું છે એડવર્ટાઇઝમેન્ટવાળામાં બરાબર. પણ આ સિવાયની અન્ય જે સર્વિસીસ છે એના પર પણ આ જે ઇક્વલાઇઝેશન લેવી છે એ હવે લાગુ થઈ ગયો છે અને એ હવે 2% થઈ ગયું છે. આ જે છે એક ડાયરેક્ટ ટેક્સ છે, પ્રિલિમ ફેક્ટ છે. આ રીતનું પૂછી લે કે ઇક્વલાઇઝેશન લેવી ઇઝ અ ડાયરેક્ટ ટેક્સ અથવા તો એવું કહી દે કે ઇક્વલાઇઝેશન લેવી ઇઝ અ ઇનડાયરેક્ટ ટેક્સ. સેન્ટેન્સ સાચું ખોટું આપણે એ રીતે જોવાનું હોય તો એ સેન્ટેન્સ ખોટું થશે જો ઇનડાયરેક્ટ ટેક્સ આપ્યું હોય તો, ડાયરેક્ટ ટેક્સ છે તો સાચું. તો આ જે ડાયરેક્ટ ટેક્સ છે એ સર્વિસ રિસિપન્ટ પાસેથી લેવામાં આવતો હતો બરાબર. અત્યાર સુધી જે 2016 પછીની જે વાત કરીએ આપણે, 2016માં જે એડવર્ટાઇઝમેન્ટવાળું, તો અહીંયા મેં કીધું હતું ને કે એ કંપની જે છે એ અહીંયા કટ કરીને ગૂગલને પે કરતી હતી બરાબર. અત્યાર સુધી એવું હતું, પણ હવે જે આ ચેન્જીસ કરવામાં આવ્યો છે એમાં હવે શું થશે અહીંયા કે કમ્પ્લાયન્સ ઓફ ધ લેવી હેઝ બીન શિફ્ટેડ ટુ ધ નોન રેસિડેન્ટ સર્વિસ પ્રોવાઈડર. એટલે અહીંયા જે સર્વિસ પ્રોવાઈડર છે, જે ગૂગલ છે કે અથવા કોઈ પણ ફેસબુક છે કે એણે હવે અહીંયા જે છે સરકારને જે કહેવાય કે પેમેન્ટ કરવાનું થશે બરાબર. એટલે આ એક પહેલું ચેન્જીસ આપણને જોવા મળ્યો. અને આ જે ઇક્વલાઇઝેશન લેવી જે છે એવી જ કંપની પર લાગુ પડશે કે જે લોકોનું ટર્નઓવર જે છે એ પાછલા વર્ષમાં 2 કરોડથી વધારે જે ટર્નઓવર થયું હોય બરાબર. અહીંયા ટર્નઓવરની વાત છે, ટર્નઓવર 2 કરોડથી વધારે હોય એવી કંપની પર ઇક્વલાઇઝેશન લેવી લાગુ પડશે. સર્વિસ રિસિપન્ટ જે છે એણે પે કરવાનું રહેશે બરાબર, સર્વિસ પ્રોવાઈડર જે છે એણે પે કરવાનું રહેશે. પહેલાં સર્વિસ રિસિપન્ટનું હતું, જે પહેલાં 2016માં બિલ હતું એમાં. હવે અહીંયા જે વાત કરીએ કે આ જે એનો એક્સપાન્ડ જે સ્કોપ છે કઈ રીતે થયો છે, તો પહેલાં એવું હતું કે ફક્ત જે આપણે એવી વાત કરતા હતા કે ઇન્ડિયન રેસિડેન્ટ્સ ગુડ્સ એન્ડ સર્વિસ કંઈ મેળવતો હોય ને એના બદલામાં પે કરે છે તો એમાં ઇક્વલાઇઝેશન લેવી લાગુ થશે. હવે અહીંયા શું કોન્સેપ્ટ લાવી છે ગવર્મેન્ટ કે ધારો કે કોઈ વ્યક્તિ એ છે બરાબર, કોઈ વ્યક્તિ એ જે છે એ આપણા ઇન્ડિયાની નથી, ઇન્ડિયા બહારના કોઈ દેશની છે, અને કંપની ગૂગલ જી બરાબર, એ કંપની જે છે એ પણ આપણી ઇન્ડિયાની નથી, આ એ વ્યક્તિ પણ ઇન્ડિયાનો નથી. પણ આ બે વચ્ચે હવે અહીંયા જે ગૂગલ જે છે એને એવી કોઈ સર્વિસ પ્રોવાઈડ કરે છે કે સપોઝ કે આપણા ઇન્ડિયાના લોકોનો એવો કોઈ ડેટા છે, આપણે અહીંયા કેટલા બધા અત્યારે સર્વે ને એવું બધું થતું હોય છે બરાબર, ફેસબુક પર છે, ગૂગલ પર છે, યુટ્યુબ પર છે, તો આ જે સર્વે થતો હોય એના પરથી ઇન્ડિયાનું માઇન્ડસેટ ને એ બધું ખબર પડે બરાબર. તો આ જે ડેટા છે એ આ ગૂગલ જો એ વ્યક્તિ જે છે જે બહારની કન્ટ્રીનો છે એને વેચે છે. અહીંયા જો સર્વિસ પ્રોવાઈડર કે સર્વિસ રિસિપન્ટ કોઈ પણ અહીંયા ઇન્ડિયાનું નથી, છતાં પણ અહીંયાથી કોઈ રેવન્યુ જો ગૂગલ જનરેટ કરે તો અહીંયા પણ હવે ઇન્ડિયન ગવર્મેન્ટ જે છે એ ઇક્વલાઇઝેશન લેવી છે એ લાગુ કરશે બરાબર. એટલે અહીંયા શું કીધું છે કે જે આઈઆઈપી છે, ઇન્ડિયન ઇન્ટરનેટ પ્રોટોકોલ જે છે એના ઉપયોગ દ્વારા કોઈ પણ પ્રકારનું જો રેવન્યુ જનરેટ કરવામાં આવશે કોઈ પણ જે નોન રેસિડેન્ટ કંપની છે એના દ્વારા, તો અહીંયા ગવર્મેન્ટ ઇક્વલાઇઝેશન લેવી જે છે એને લાગુ કરી દેશે બરાબર. આટલું સમજ પડી. ત્યારબાદ આ ઉપરાંત હજુ એક બીજી બી વસ્તુ એ છે કે ધારો કે કોઈ એ કંપની છે બરાબર, એ ધારો કે સપોઝ થાઈલેન્ડની કોઈ હોટેલ કંપની છે, થાઈલેન્ડની કોઈ હોટેલ કંપની છે અને ગૂગલ છે, તો હવે થાઈલેન્ડની હોટેલ કંપની ઇન્ડિયામાં એડવર્ટાઇઝમેન્ટ આપે છે ગૂગલ થ્રુ, કારણ કે અહીંયા ભાઈ કે આપણને ખબર છે થાઈલેન્ડમાં અહીંયાથી કેટલા આપણે પ્રવાસીઓ જતા હોય છે, તો આ પ્રવાસીઓ માટે હોટેલ કંપની એડવર્ટાઇઝમેન્ટ આપે છે, તો અહીંયા ટાર્ગેટ જે જનતા છે એ ઇન્ડિયાની છે, તો આ રીતની ટાર્ગેટ જનતા ઇન્ડિયાની હશે તો પણ ઇક્વલાઇઝેશન લેવી લાગુ પડશે બરાબર. અહીંયા સર્વિસ પ્રોવાઈડર રિસિપન્ટ કોઈ ઇન્ડિયન નથી, છતાં બી આ વસ્તુ અહીંયા લાગુ પડે છે, એટલે આઈઆઈપીનો ઉપયોગ અહીંયા થાય છે એના કારણે થઈને. એટલે આ જે છે સ્કોપ વધારી દીધો એવું કહેવાય. પહેલાં કેવું હતું કે ખાલી અહીંયા રિસિપન્ટ ઇન્ડિયાનો હોય તો જ લાગુ થતી હતી અને એ 6% હતી, હવે અહીંયા જે લાગુ થશે એ થશે 2% બરાબર. આપણે આગળ વાત કરીએ એ રીતે 2%. એટલે આ રીતે સ્કોપ જે છે એ હવે ઇક્વલાઇઝેશન લેવીનો જે સરકારે છે વધારી દીધો છે. હવે આ જોઈએ કે આ રૂલની જરૂર કેમ પડી, તો એની વાત કરીએ તો જે કહેવાય કે યુનિકનેસ ઓફ ડિજિટલ ઈ કોમર્સ મોડેલ બરાબર. ડિજિટલ ઈ કોમર્સ મોડેલની જે વિશિષ્ટતા છે એ શું છે કે ભાઈ પરમેનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ નથી બરાબર. અહીંયા જે ડિજિટલ ઈ કોમર્સ મોડેલ હોય એમાં શું થાય કે પરમેનન્ટ એસ્ટાબ્લિશમેન્ટ ના હોવાથી
એવી કોઈ કંપનીમાંથી રેવન્યુ જનરેટ કરતા હોવા છતાં જે તે કન્ટ્રીમાંથી રેવન્યુ જનરેટ કરતા હોવા છતાં ઈ કોમર્સ કંપનીઓને ટેક્સ અહીંયા નથી ભરવો પડતો, બરાબર. આ જે છે એક યુનિકનેસ છે ડિજિટલ ઈ કોમર્સ મોડેલની. તો હવે આ વસ્તુ જે છે અહીંયા ખોટી થઈ રહી છે અને અહીંયા ગવર્મેન્ટને કોઈ પણ જાતનો ફાયદો નથી થઈ રહ્યો, ટેક્સ નથી મળી રહ્યો. એના કારણે થઈને આપણે આવા રૂલની અહીંયા જરૂર છે. ત્યારબાદ જોઈએ કે લાર્જ યુઝર બેઝ. ફોરેન ટેક કંપનીઝ હેવ અ લાર્જ નંબર ઓફ યુઝર એન્ડ સો સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સ ઇન ઇન્ડિયા. એટલે આપણી ઇન્ડિયાની અંદર જે કહેવાય ને કે એ લોકોનો લાર્જ યુઝર બેઝ છે, એટલે આપણે ઇન્ડિયા પાસેથી ઘણું બધું રેવન્યુ એ લોકો જનરેટ કરે છે. અને આપણે જે SEPની વાત કરી હતી કે જે 2018નું જે એક્ટ હતું એમાં આવ્યું હતું, બજેટ હતું એમાં આવ્યું હતું, તો સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સ એ લોકોનું છે જ. અહીંયા ઇકોનોમિક પ્રેઝન્સ છે એ લોકોનું અને યુઝર પણ એ લોકોના ઘણા છે. એટલે એના કારણે થઈને આપણે એ લોકો પાસેથી જે કહેવાય કે જે રેવન્યુ જનરેટ કરે છે એ લોકો, તો આપણને અહીંયા જે ઇન્ડિયન ગવર્મેન્ટ છે એને પણ અહીંયા જે ટેક્સ છે મળવો જોઈએ. ત્યારબાદ છે રેવન્યુ જનરેશન. રેવન્યુ જનરેશન એટલે કે આ જો આપણે લાગુ કરશું તો આપણને અત્યારે એવી હોપ છે કે એવી આશા છે કે એનાથી ઓલમોસ્ટ આપણને $100 બિલિયન જે છે એનું આપણને અહીંયા ટેક્સ જે છે ગ્લોબલ ટેક્સ એ અહીંયા મળતો થઈ જશે. એટલે આ પણ એક આપણું જે કહેવાય કે આના માટે થઈને પણ આપણે અત્યારે આ રૂલની જરૂર છે. હવે ચેલેન્જીસ જોઈ લઈએ. ચેલેન્જીસ શું છે ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં? આ જે લેવી છે એને ઇમ્પ્લિમેન્ટેશન કરીશું તો નેક્સસ, જો આ જે ગ્લોબલ ટેક જાયન્ટ છે, આ ગૂગલ છે, ફેસબુક છે કે યુટ્યુબ છે, આ બધાનું જે આ બધી જે ગ્લોબલ ટેક જાયન્ટ છે એનું અને જે લોઅર ટેક્સ જ્યુરિડિક્શન એટલે કે આ બધી જે ઓનલાઈન સર્વિસ પ્રોવાઈડ કરતી જે કંપનીઓ છે જે ટેક્સનું આ રીતનું કહેવાય કે એક્ઝેમ્પશન્સ છે એ શોધતી હોય, તો એ લોકોનું જે નેક્સસ છે એને તોડવું એ અઘરી વસ્તુ છે. ત્યારબાદ ડેટા, હાઉ ટુ એસ્ટિમેટ ધ વેલ્યુ ક્રિએટેડ, બરાબર. તમે કઈ રીતે ડેટા તમને કઈ રીતે મળશે કે ભાઈ કેટલો વેલ્યુ જે છે ક્રિએટ થયો છે અહીંયા, બરાબર. એટલે કે આવું આપણી પાસે કોઈ મિકેનિઝમ પણ નથી કે આપણને અહીંયા ખબર નથી પડતી કે કેટલું જે વેલ્યુ જનરેટ અહીંયા થયું છે. એટલે એના કારણે જે ડેટા જે કહેવાય કે ડેફિશિયન્સી છે. ત્યારબાદ કે કોઈ ગ્લોબલ લેવલ પર આના માટે કોઈ ફ્રેમવર્ક નથી કે કોઈ એક માળખું નથી કે આ રીતે આપણે આને લાગુ કરીએ, બરાબર. જ્યારે આ વસ્તુ ગ્લોબલ લેવલ પર જાય છે એટલે જે કંપની છે એ બીજા દેશમાં છે ને, તો અહીંયા એ રીતનું ગ્લોબલ કોઈ ફ્રેમવર્ક અવેલેબલ નથી. એટલે એ પણ એક આપણા માટે ઇમ્પ્લિમેન્ટેશન માટે ચેલેન્જ ગણાય. ત્યારબાદ છે કેરેક્ટરાઇઝેશન ઓફ ધ પ્રોફિટની કેરેક્ટરાઇઝેશન જે છે એ તમે કઈ રીતે નક્કી કરશો, એઝ ટુ હાઉ ટુ ડિટરમાઇન એટ્રીબ્યુટ પ્રોફિટ ટુ ઇન્ડિયન ઓપરેશન્સ, કે તમે કઈ રીતે કહેશો કે આ પ્રોફિટ જે છે ઇન્ડિયન ઓપરેશન્સથી થયું છે કે નથી થયું, બરાબર. કમ્પ્લાયન્સ, અનુપાલન કરાવવું ફોરેન ઈ કોમર્સ કંપની પાસેથી. એટલે આ વસ્તુ જે છે એ પણ એના માટે એક પોટેન્શિયલ ચેલેન્જ આપણને નડી શકે છે. પોસિબલ લીગલ ચેલેન્જ નડશે, બરાબર. કે નોન રેસિડેન્ટ ટુ નોન ટ્રાન્ઝેક્શનની જે આપણે વાત કરી છે હાલમાં અત્યારે, પહેલાં તો ચલો આપણે એવું કહેતા હતા કે જે રેસિડેન્સ છે ઇન્ડિયાના એના થ્રુ કંઈ સર્વિસ મેળવવામાં આવશે, તો હવે અહીંયા તો આપણે એવું જ કહીએ છીએ કે ભાઈ એ કન્ટ્રી ને બી કન્ટ્રી વચ્ચે બી કંઈ થશે પણ એનો ટાર્ગેટ જો ઇન્ડિયા હશે યા તો ઇન્ડિયાનો કોઈ ડેટા હશે તો અમે અહીંયા જે છે ટેક્સ લઈશું. તો આના આપણને ગ્લોબલ જે લીગલ ચેલેન્જ છે એ પણ અહીંયા નડી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જે ડબલ ટેક્સ અવોઇડન્સ ટ્રીટી જે છે એ ઓવરરાઇડ ધ એમેન્ડન્ટ ડેફિનેશન ઓફ બિઝનેસ કનેક્શન ધેટ ઇન્ક્લુડ ધ કોન્સેપ્ટ ઓફ સિગ્નિફિકન્ટ ઇકોનોમિક પ્રેઝન્સ. હવે આ જે દત્તા છે ડબલ ટેક્સ અવોઇડન્સ ટ્રીટીઝ, આ દત્તા જે છે ને એ અલગ અલગ કન્ટ્રીમાં જ્યારે એકને એક કંપની પર આપણે એકને એક ટ્રાન્ઝેક્શન માટે જ્યારે વારંવાર ટેક્સ લાગે ને એને અવોઇડ કરવા માટે લાગુ કરીએ છીએ, બરાબર. તો આ ટાઈપની જે ટ્રીટીઝ જે છે એમાં ઇવન SEPમાં પણ ચેન્જીસ થવાની ને એ બધું અહીંયા કરવામાં આવ્યું છે. તો આ ટાઈપના લીગલ ચેલેન્જ આપણને જે છે એ વર્લ્ડ લેવલ પર નડી શકે છે. આ સિમ્પલ લેંગ્વેજમાં અત્યારે દત્તા આટલું સમજી લો. આપણે ઇકોનોમિક્સના ઇન ફ્યુચર જો લેક્ચર કરીશું તો ડિટેલમાં આ બધી વસ્તુને કરાવીશું. હવે આપણે અહીંયા બીજું એવું કીધું છે વે ફોરવર્ડ જોઈ લઈએ કે આપણે આગળ શું વસ્તુ કરી શકીએ છીએ. તો અહીંયા એક્સપર્ટ્સ જે છે એનું એવું જ રાય છે અહીંયા કે ભાઈ એક કોમ્પ્રિહેન્સિવ ડિજિટલ ટેક્સ કોડ જે છે હોવો જોઈએ કે જે ઇન્ટરનેશનલી જે છે સોલ્યુશન હોય. એટલે લોંગ ટર્મ સોલ્યુશન જે છે એ જ છે કે કોમ્પ્રિહેન્સિવ ડિજિટલ ટેક્સ કોડ હોય કે દરેક કન્ટ્રી જે છે એ પ્રમાણે વર્ક કરે, બરાબર. અહીંયા અને જ્યાં સુધી આ વસ્તુ લાગુ ના થાય એટલે કે આ કોમ્પ્રિહેન્સિવ ડિજિટલ ટેક્સ જે છે લાગુ ના થાય ત્યાં સુધી જે મલ્ટી સ્ટેક હોલ્ડર એન્ગેજમેન્ટ જે છે ગવર્મેન્ટ્સ છે એ લોકોએ સાથે મળી અને અહીંયા કામ કરવું પડશે, બરાબર. તો આ તો આપનો આજનો લેક્ચર. આઈ હોપ આપને સારો લાગ્યો હશે. તો અમારા લેક્ચરને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો આપના ફ્રેન્ડ સાથે. થેન્ક યુ વેરી મચ.